નમસ્તે મિત્રો, ગુજરાતના ગામડાની અંદર કોરોનાનો કહેર વર્તાઈ રહ્યો છે। તેવામાં ગુજરાતના એક ગામની અંદર 20 દિવસની અંદર જ 90ના મોત થયા છે। આ ગુજરાતનું કયું ગામ છે તેમજ આ ગામમાં કેવી પરિસ્થિતિ છે તેની માહિતી આપણે આજના વિડીયોમાં મેળવીશું। તો આ વિડીયોને તમે અંત સુધી જરૂર જોજો। મિત્રો, કોરોના મહામારીએ આખા ગુજરાતમાં હાહાકાર મચાવ્યો છે ને હવે તો રાજ્યના નાના ગામડામાં પણ આ મહામારીની ચપેટમાં આવી રહ્યા છે। મિત્રો, કોરોનાની પહેલી લહેરની અંદર શહેરની અંદર વધુ કેસ હતા, જ્યારે ગામડાની અંદર એટલા બધા કેસ નહોતા તેમજ એટલા બધા મોતના આંકડા નહોતા। પરંતુ આ કોરોનાની બીજી લહેરની અંદર ગામડા પણ તેમાંથી બાકાત નથી। ગામડામાં પણ પુષ્કળ કોરોનાના કેસ છે અને ઘણા બધા લોકોના મોત પણ થાય છે। રાજ્યના કેટલાક ગામડામાં આરોગ્ય સેવાના અભાવે સ્થિતિ છે તે ખૂબ જ વણસી છે, જેના કારણે કોરોના દર્દીઓના છે તે ટપોટપ મોત થઈ રહ્યા છે। આ સ્થિતિમાં ઉમરાળા પંથકના ચોગઠ ગામ છે તેમાં રોજિંદા મોતની સંખ્યા છે તે 5 થી 7 જેટલી હોય। છેલ્લા 20 દિવસમાં આશરે 90 લોકો છે તેને કોરોના છે તે પરખી ગયો છે। એટલે મિત્રો, આ ગામ છે તે ઉમરાળા પંથકનું ચોગઠ ગામ છે, જેમાં દરરોજ 5 થી 7 લોકો છે તે કોરોનાના કારણે મોત પામે છે અને અત્યાર સુધીમાં 90 લોકોને આ કોરોના છે તે પરખી ગયો છે। આ ગામ ઉપરાંત અહીંથી બહાર રહેતા લોકોની સંખ્યા પણ એટલી છે કે 30 થી 40 લોકોના મોત થયા છે। એટલે આ ગામના લોકો છે પરંતુ બહાર રહે છે એવા લોકોની સંખ્યાનો મોતનો આંકડો જોઈએ તો પણ 30 થી 40 જેટલો છે। આટલા મૃત્યુ થતાં ગામમાં અરેરાટી છે તે વ્યાપી ગઈ છે। તંત્ર દ્વારા લોકોના આરોગ્ય અને સારવાર અંગે કોઈ પણ પગલાં છે તે લેવામાં આવતા નથી અને તંત્રને પેટનું પાણી પણ હલતું નથી। આટલી મહામારી ફેલાવા છતાં તંત્ર દ્વારા કોઈ ગામની અંદર ખાસ એવા પગલાં લેવામાં નથી આવ્યા। મુખ્યમંત્રી દ્વારા લોકોની રજૂઆતને ધ્યાનમાં લઈ ટીંબી ખાતે આવેલ હોસ્પિટલમાં કોવિડ સેન્ટર કાર્યરત કરવાનો આદેશ કરાયો હોવા છતાં કોઈ પણ પગલાં છે તે લેવામાં નથી આવ્યા અને આ ગામના લોકો છે તે ભયની અંદર હાલમાં જીવે છે। સૌથી મોટી કરુણતા એ છે કે ગામમાં કોવિડ સેન્ટર ચાલુ કર્યું અને બેડ ગામમાંથી ઉઘરાવી સ્કૂલમાં મૂકી દીધા। ડોક્ટર કે દવા કશું નથી, અંતે તેને તાળા મારવા પડ્યા। આવી પરિસ્થિતિ છે। નથી કોઈ રાજકીય આગેવાન કે આરોગ્ય અધિકારી કે જે આવીને આશ્વાસન આપે। આ શબ્દો છે તે ગામના સ્થાનિક ભીખાભાઈ ડાભીના છે। તો મિત્રો, ગુજરાતના ગામડાની અંદર કોરોનાના કારણે કેવી પરિસ્થિતિ છે? આવા મોટા ગામ કે જેની વસ્તી વધુ છે, આ ગામની વસ્તી છે તે 15,000ની આસપાસ છે। જો આ ગામની અંદર તંત્ર કે સરકાર દ્વારા કોઈ પગલાં ન લેવાતા હોય તો ગામડાની અંદર કોરોના વધુ ફેલાય છે અને વધુ લોકોના મોત પણ થાય છે।